કરું છું ભાઈ. This call is now being recorded. જો રેકોર્ડ ચાલુ થઈ ગયું છે, હવે કોઈ અવાજ ન કરે. જે સ્ટુડન્ટ ને રોલ નંબર મહેંદી હસાન શેખ, એ 5 5 6 6 વાર નથી લખવાના, એક જ વાર લખવાનું છે. ઓકે, તો આજે આપણે લેસન નંબર 13 શરૂ કરશું. બરાબર, લેસન નંબર 13 શરૂ કરીએ છીએ. ઓકે, લેસન નંબર 12 લેસન પૂરું થઈ ગયું છે ને? હા, 12 લેસન પૂરું થઈ ગયું. ઓકે, હવે લેસન નંબર 13 માં જે છે તમને સ્ક્રીન પ્રેઝન્ટ કરું છું. તમને લેસન નંબર 13 તમારી સામે આવ્યું છે. ઓકે, એ લેસન નંબર 13 છે ભારત રત્ન ડોક્ટર આંબેડકર. ડોક્ટર આંબેડકર વિશે જે આ લેસન છે. યસ, શેરલી વાંચો. ડર શેરલી વાંચો. યસ, સર હું વાંચું? ફરહાન વાંચો. હા યસ, સર, વાંચો. હું વાંચું લાખાને એક લેસન અવાજ રેકોર્ડ થાય છે, પછી કેતા નહીં આડું આવે તો તમારી ઉપર. લેસન નંબર 13 ભારત રત્ન ડોક્ટર આંબેડકર. પ્રસ્તુત એકામાં લેખિકાએ દલિતો, પીડિતો અને સ્ત્રી ઉન્નતિ માટે જીવન સંપત્તિ કરનારા ડોક્ટર ભીમરાવ આંબેડકરના જીવન અને કાર્યનો ટૂંકો પરિચય કરાવ્યો છે. ડોક્ટર આંબેડકર ભારતનું બંધારણ ઘડીને બંધારણના ઘડવૈયા તરીકે ખ્યાતિ મેળવી હતી. તેઓને ભારતના ઊંચા ખિતાબથી પુરસ્કૃત કરવામાં આવ્યા હતા. આશરે 100 વર્ષે પહેલાની આ ઘટના છે. 6 વર્ષની કુમળી વયના એક બાળકે પોતાની માતા ગુમાવી છે અને પિતા રામજીભાઈ લશ્કરી શાળામાં શિક્ષક છે. માતૃસુખ ગુમાવનાર પુત્રમાં વાંગડિયા વાળાના પિતા હાથ પસવારી રહ્યા છે. ચારેય દિશાઓમાં એમને જાણે કે અંધકાર દેખાઈ રહ્યો છે. મારા સૌથી નાના દીકરાનું શું થશે? હું એને સાંભળી શકીશ? એની માતા સ્થાન લઈ થોડુંક ઉપર કરો. એની માતા સ્થાન લઈ શકીશ? થોડી વારમાં જ એમને મક્કમ નિર્ધાર કરી લીધો. નાનકડા ભીમરાવને હું ગણાવીને સારો નાગરિક બનાવીશ. ઓકે, વેરી ગુડ. તો આ લેસન છે ડોક્ટર આંબેડકર. બરાબર, એમાં લેખિકા હાસ્યદા પંડ્યા છે. એમને પ્રસ્તુત લેખિકામાં જે છે, પ્રસ્તુત લેખિકા એટલે કે મતલબ જે આ ડોક્ટર આંબેડકર વિશે જે કાંઈ લખ્યું છે એની વાત કરવામાં આવી છે કે ભાઈ એમાં દલિતો, પીડિતો અને જે સ્ત્રી વર્ગ એટલે કે જે ઓરતોના બારામાં, ભાઈઓના બારામાં જે ઉન્નતિ સંપન્ન કરવાનું છે એના બારામાં લખ્યું છે. ઓકે, હવે દલિતો એટલે જે છે એ જે જાતિ આવે, વણકર નામની જાતિ, વણકર જાતિ આવે એ દલિતોમાં આવે. આપણે કેમ ખોજા, શિયા, એમાં ઘણી બધી જાતિ આવે, સૈયદ, સાદાત, એ રીતે એમાં બી ઘણી બધી જાતિની વાત છે. અને એમાં પીડિતો એટલે દુઃખી માણસોની વાત કરી છે. અને જે વિધવા વિવાહ, જે બાઈ વિધવા થઈ ગયો એને લગ્ન ફરીથી કરવા કે નહીં, પુનઃ લગ્ન, એના બારામાં
ટૂંકમાં પરિચય કરાવ્યો છે. ડોક્ટર ભીમરાવ, એનું નામ છે ભીમરાવ આંબેડકર, ને એના ઘણા બધા કાર્ય, એની સાથે જે બનાવો બન્યા છે એમાંથી અમુક ખાસ બનાવો જે છે આ લેસનમાં લેવામાં આવ્યા છે. બરાબર. અને એમાં ટૂંકમાં પરિચય, કે શોર્ટ, એકદમ શોર્ટ થી પરિચય કરવામાં આવ્યો છે, કે લોંગ નથી, એકદમ શોર્ટમાં જે છે એનો પરિચય કરવામાં આવ્યો છે. પછી જે છે આપણા ભારત દેશનું બંધારણ ઘડનાર કોણ હતા? તો ડોક્ટર ભીમરાવ આંબેડકર. પેલા એ નહોતા, પેલા તો સામાન્ય માણસ હતા. એની વાત આ લેસનમાં કરવામાં આવી છે. અને ભારત રત્ન નો એવોર્ડ એને ક્યારે મળ્યો અને ક્યારે એમનું મોત થયું, ઇન્તેકાલ થયું, એ આ લેસનમાં પૂરેપૂરું આપવામાં આવ્યું છે. આશરે 125 વર્ષ પહેલાની આ ઘટના છે. 125 વર્ષ પહેલાની ઘટના છે. એટલે 125 વર્ષ પહેલાની આ ઘટના છે. મતલબ બનાવ, કિસ્સો કયો, બનાવ કયો, ઘટના કયો. એ ડોક્ટર આંબેડકર મતલબ ભીમરાવ જે છે એ 6 વર્ષના હતા. ઉંમળી હોય 6 વર્ષનું નાનું છોકરું, નાનું બાળક, ત્યારે એની માતાનું ઇન્તેકાલ. અગર કોઈ માણસ, કોઈ છોકરું 5-6 વર્ષનું હોય ને ત્યારે એમની માતાનું ઇન્તેકાલ થાય એટલે એની માટે જીવવું જોખમ થઈ જાય. એમના ફાધર માટે જે છે એને સાચવવું મુશ્કેલ થઈ જાય. કેમ કે 5-6 વર્ષનું બાળક હોય એ એમની માટે ટોયલેટ કરે, પછી લેટ્રિન કરે, એ બધું એને સાફ સફાઈ કરવાની, કપડા બદલવાના, નવડાવવાનું, આ તે બીજું ત્રીજું જે કાંઈ જરૂરિયાત છે એ પૂરી કરવી પડે. અને સ્કૂલ લેવા મૂકવા જવાનું, સ્કૂલનું હોમવર્ક, ટ્યુશન, આ ઘણી બધી મુશ્કેલી પડે છે. અને આ આંબેડકર જે છે, ભીમરાવ આંબેડકર નું માતૃસુખ ગુમાવનાર પુત્ર ના વાકોડિયા વાળ હતા. એમના વાળ કેવા હતા? વાકોડિયા વાળ હતા. પિતાના હાથમાં પસરાવી રહ્યા હતા. ચારે દિશાઓ એમને જાણે અંધકાર દેખાતા હતા. એના પિતા જે હતા એને ચારે દિશાએ અંધકાર દેખાતા હતા. કેમ અંધકાર દેખાતા હતા? કે ભાઈ હવે આ નાનકડા 6 વર્ષના ભીમરાવનું શું થશે? નાનકડા 6 વર્ષના ભીમરાવનું શું થશે? એનું શું થશે? એનું તો જિંદગી ખરાબ થઈ ગઈ છે. એમની માતાનો જે સુખ ગુમાવ્યું એટલે એમની જિંદગી ખરાબ થઈ જાય. ઘણો અનેક વિચાર કરે અને એના જીવનમાં, પોતાના જીવનમાં, એના પિતાના અને આંબેડકર, ડોક્ટર આંબેડકરના જે ભીમરાવના જીવનમાં અંધકાર લાગવા લાગ્યો કે હવે શું થશે? કે હું એને સંભાળી શકીશ કે ભાઈ નાનકડો છોકરો છે, હું એને સંભાળી શકીશ, હું કામ કરીશ, શું કરીશ? કારણ કે જેન્ટ્સ લોકો હોય એને કામે તો જવું જ પડે. અગર એ કામે ન જાય તો એના માટે જે છે થોડુંક મુશ્કેલ પડી જાય છે. બરાબર. કારણ કે કામ કરે તો પૈસા આવે તો જ એ આગળ વધી શકે છે. બરાબર. પછી થોડી વારમાં એમને કોણે, એમના પિતાએ, ભીમરાવના પિતાએ જે છે મક્કમ નિર્ણય કર્યો. મક્કમ નિર્ધાર કર્યો કે નાનકડા ભીમરાવને હું ભણાવી અને દેશનો સારો એવો નાગરિક બનાવી દઈશ. આને ભણાવીશું, પડાવીશ પણ, અને દેશનો જે છે એક સારો એવો નાગરિક બનાવીશ, એ નિર્ણય કરી લે છે. પછી શું થાય છે કે ભાઈ ત્યારે એની માતાની સાચી જ અંજલિ મળે. ત્યારે જ એમની માતા જે છે ખુશ થશે એવું લાગી રહ્યું છે એમના પિતાને. બરાબર. પછી શું કહે છે કે ભાઈ હૈયામાં જે છે ત્યારે જી યસ સર એની માતા મરી ગઈ હતી, ખુશ લાગ્યા. એની અંજલિ મતલબ એની અંજલિ આપવી. આપણામાં કઈ ને ફાત્યો આપવો. આપણામાં ફાત્યો પડે ને કોઈ ગુજરી ગયો હોય તો. અને કોઈ માણસ મધર ને એવું ગુજરી ગયો, કોઈ માણસ માતા ગુજરી ગયો, એને સરખી રીતે સાચવી આપણે. બરાબર. તો જે એ ખુશ થાય ને, એની રૂહ ને કબ્રમાં એ તો ખુશ રહે ને. અગર એની પર જુલ્મ કરીએ તો એ ખુશ રહીએ કે નહીં? તો આ વાત છે. યસ. કોણ વાંચતું હતું? સર લાખાણી ફરાનો લે. હા વાંચો. થોડી વારમાં એમણે, હા સર, થોડી વારમાં જ એમને મક્કમ નિર્ધાર કરી દીધો. નાનકડા ભીમરાવને હું ભણાવી ગણાવી સારો નાગરિક બનાવીશ. ત્યારે જેની માતાએ સાચી અંજલિ મળશે. પિતાએ પુત્રને હૈયા સરસો ચાપી દીધો. 6 વર્ષનો એ બાલક એ બીજું કોઈ નહીં, આપણા દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર
એમનું મૂળ નામ ભીમરાવ. માત્ર 6 વર્ષની ઉંમરે એમની માતા ભીમાબાઈનું અવસાન થયું. દલિતો અને પીડિતો માટે જીવન સમર્પિત કરનારા ડોક્ટર ભીમરાવ આંબેડકરનો જન્મ મધ્યપ્રદેશ રાજ્યના મહુ ગામના 14 એપ્રિલ 1891 માં થયેલો. ભીમરાવ રંગ ગુજરાતીમાં કહેવાય એને 1891 માં થયેલો. ભીમરાવ રંગે ધાઉ વર્ણ હતા. એમનું કપાળ વિશાળ હતું. વાળ તો એવા વાકડિયા કે જોનારની આંખ ઠરે. નાક ટચુકડું પણ આંખો પાણીદાર. પરિવારમાં એ સૌથી નાના એટલે મા બાપના લાડકોડ સારી પેઠે પામ્યા. પરંતુ દુર્ભાગ્યે માતાનું સુખ વહેલું છીનવાઈ ગયું. ઓકે વેરી ગુડ. તો થોડી વાર પછી જે છે ભીમરાવના પિતા જે છે એમનો મક્કમ નિર્ણય કર્યો. શું નિર્ણય કર્યો કે ભાઈ નાનકડા ભીમરાવને ભણાવીશ અને દેશનો એક સારો એવો નાગરિક બનાવીશ. ત્યારે જ તેમની માતાને સાચી અંજલિ મળશે. ત્યારે જ એમની માતા ખુશ થશે. પિતાએ પુત્રને હૈયા સાસો છાપી દીધો. એટલે શું થાય કે ભાઈ કે એક દિલમાં એવો નિર્ણય કરી દીધો કે ભાઈ નહીં કા હવે મારે જે છે આમ જ કરવાનું છે નક્કી. પછી 6 વર્ષનો બાળક જે છે બીજું કોઈ નહીં એ કોણ હતું તો કે ભાઈ 6 વર્ષનો બાળક આપણા દેશના ઘડવૈયા ડોક્ટર આંબેડકર. ત્યારે કોઈને ખબર નહોતી કે એમની માતા ગુજરી ગયા, આ દેશનો મોટો ઘડવૈયો બનશે, ડોક્ટર બનશે, કોઈને ખબર નહોતી સમયમાં. એ બીજું કોઈ નહીં પણ એ ડોક્ટર આંબેડકર જ છે. કોઈને કઈ ખબર નથી. આપણે નાના હોય આપણે શું બનશું કોઈને કઈ ખબર પડે? આપણા નાના ભાઈ બહેન હોય બરાબર છે તો એ શું બનશે કોઈને ખબર હોતી નથી. બરાબર. પછી શું થાય એમનું મૂળ નામ જે છે એટલે કે ડોક્ટર આંબેડકરનું મૂળ નામ ભીમરાવ હતું. એમની માતા 6 વર્ષે એમને ગુમાવી હતી. એમની માતાનું નામ ભીમાબાઈ હતું. શું હતું એમની માતાનું નામ? ભીમાબાઈ હતું. બરાબર છે. દલિતો અને પીડિતો માટે જીવન સમર્પિત કરનાર. અવસાન એટલે અવસાન. ડોક્ટર આંબેડકરનો જન્મ રાજ્યમાં, કયા રાજ્યમાં? મધ્યપ્રદેશ રાજ્યમાં. મધ્યપ્રદેશ રાજ્યમાં મહુ ગામમાં થયો. મધ્યપ્રદેશ અને એનું રાજ્ય ને એમાં મહુ ગામ 14 એપ્રિલ ના થયો. 14 એપ્રિલ ના 1891 માં થયો. 14 એપ્રિલ અને 1891 માં જે છે ડોક્ટર આંબેડકરનો જન્મ, ભીમરાવનો જન્મ થયો હતો. બરાબર. પછી શું થયું કે ભાઈ એનો કલર કેવો હતો કે ભાઈ રંગ એક ઘઉંવર્ણા. ઘઉં જોયા ને દરેક લોકો? ઘઉં જોયા કે નહીં? ઘઉં કેવા કલરના? એવા કલરના ડોક્ટર આંબેડકરના એના શરીરનો, જિસ્મનો, જે આપણે કહીએ તનનો જે કહીએ એવા કલરના હતા. એમનું કપાળ વિશાળ હતું. એટલે કે કપાળ મોટું હતું, થોડુંક એમ વિશાળ દેખાતું હતું. કે ભાઈ એનું વિશાળ કપાળ દેખાવું મતલબ કે એ આગળ બહુ વચ્ચે એવું લાગતું હતું. એમના વાળ કેવા તો કે વાકોડિયા વાળ હતા. ઘણા લોકોને વાકોડિયા વાળ હોય, ઘણા લોકોને લાંબા વાળ હોય, ઘણા લોકોને પતલા જાડા વાળ હોય. બરાબર છે. તો આ રીતે નાના બાળક હોય ત્યારની વાત છે. એના વાળ વાકોડિયા હતા. અને પછી જોનારની આંખ ઠરે. જે કોઈ બાળકને જોવે તો એની પર દયા આવે અને એની આંખ ઠરે. વાહ, કેટલું સરસ મજાનું ખૂબસૂરત બાળક છે, કેટલો સુંદર બાળક છે, કેટલો ખૂબસૂરત બાળક છે. નાના બાળક હોય એટલે બધા એને ગમે અને રમાડવાની પણ મજા આવે અને બધા એને વહાલ કરતા હોય છે. અને નાક ટચુકડું એટલે કે નાનકડું એવું હતું, પાણીદાર હતું, ચમકતું હતું પાણીની જેમ. નાક એનું જે છે નાનકડું અને ટચુકડું એટલે નાનકડું હતું અને પાણીની જેમ ચમકતું હતું. બરાબર. પછી પરિવારમાં સૌથી નાના. ખબર છે આપણને કે કોઈ નાનો ભાઈ બહેન હોય એને કઈ ભૂલ કરી હોય તો કઈ ખીજાવવામાં આવે ને એને બધા વહાલ કરતા હોય. નાનો એટલે એની હાથું હવ વસ્તુ ભાગ હાથ એ બીજું ત્રીજું જે કઈ જરૂરિયાત હોય એ બધી પૂરી પાડતા હોય. ઘરમાં નાના હોય એટલે એને મોજ આનંદની. બરાબર છે. એટલે એ લાડકા, સૌથી લાડકો એટલે બધા લાડ કરતા હોય એની સાથે એટલે એને લાડકો કહેવામાં આવે. એના ફાધર જે છે લાડ કરાવતા હોય, એનો મોટો ભાઈ હોય લાડ કરાવતો હોય, પછી એની મોટી બેન હોય લાડ કરાવતી હોય, એ બધું લાડ કરાવતા હોય છે. નાનું હોય એટલે
સુખ અને શાંતિ. પછી શું કે પરંતુ દુર્ભાગ્ય એમને માતાનું સુખ વહેલું છીનવાઈ ગયું. નસીબ એટલે કે અફસોસની વાત એ હતી એના માટે કે ભાઈ એમનું માતાનું જે સુખ હતું એમનાથી બચપનમાંથી 5-6 વર્ષની એજમાં જ એને છીનવાઈ ગયું હતું. કારણ કે માતા હોય તો આપણે અત્યારે ઘણા લોકોનું એવું હાલત હોય કે આપણે ડેડીને કાંઈ ન કહી શકીએ. મમ્મી પાસે મમ્મી પ્લીઝ ડેડીને કે ને એટલા પૈસા આપે, આ જવું છે. મમ્મીને આપણે કહી શકીએ ગમે, પણ આપણે ડેડીને ઓછું. ઘણા લોકો કહી શકતા હોય, ઘણા લોકો ન કહી શકતા હોય. તો આ રીતે જે આ વહેલું માતાનું સુખ છીનવાઈ ગયું. ઓકે, પછી જે છે એ વાંચો ભાઈ. બીજું કોણ વાંચે છે? દર મોહમ્મદ અમીન વાંચો. દર મોહમ્મદ અમીન યસ વાંચો. કોણ બોલ્યું? વાંચો. યસ. કપાસી મોહમ્મદ મહેંદી, કપાસી મોહમ્મદ મહેંદી છે કે? શરૂ વાંચો. યસ વાંચો. એ જમાનામાં સમાજના જ્ઞાતિ પ્રથાનું દૂષણ જોરમાં ઉચ્ચ નીચના ભેદભાવ પાર વિનાના ભીમરાવને પણ ઘણું સહન કરવાનું આવ્યું. ભણવામાં તેજસ્વી અને ભીમરાવને આ અપમાનથી ખૂબ જ લાગી આવતું. એ સમયે આવડતા નહોતી જોવાતી, જ્ઞાની જોવામાં આવતી હતી. એ વાત અને ભારે કટતી હતી. પોતે મોટો થઈને આ અન્યાયને વિરોધ કરશે એવો સરકમ કરેલો. રત્નને કઈ ઠાક્યું રહે. ભીમરાવની પ્રતિભાથી પોરસાયેલો વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડે અને ઊંચા અભ્યાસ માટે શિષ્યવૃત્તિ આપી. પછી તો જાણે ભીમરાવના પગે પાંખો જ ફૂટી. સ્નાતક થયા પછી ભીમરાવને વધુ અભ્યાસ માટે વિદેશ જવાની તક પણ સોંપડી. અવાજ કપાય છે, ધીમે ધીમે વાંચો, ઊંચા અવાજે. ઓકે. સ્નાતક થયા પછી ભીમરાવને વધુ અભ્યાસ માટે વિદેશ જવાની તક પણ સાંપડી. ચોમેરે અંધકારમાં જાવે ઉજાસનું એક કિરણ પ્રગટ્યું. વિદેશમાં પણ ભીમરાવ એવા જ વિદ્યા પ્રેમી રહ્યા. પાર વિનાની આર્થિક તંગી હોવા છતાં પેટે પાટા બાંધીને તેઓ ગઠોની ખરીદી કરતા. ભીમરાવ હવે ડોક્ટર ભીમરાવ આંબેડકર બન્યા. MA, PhD અને D.Litt સુધીની પદવી એમને પ્રાપ્ત કરી. કાયદો અને અર્થશાસ્ત્રનો અભ્યાસ એમને લંડન જઈને કર્યો. ઓકે, વેરી ગુડ. ઓકે, વેરી ગુડ. તો એ સમયમાં શું હતું કે ભાઈ, એ સમયમાં સમાજમાં જ્ઞાતિ પ્રથા હતી, એટલે જાતિવાદ નહોતું. કયો જાતિનો છે, પેલા હરિજન વળકર જે જાતિ હતી એ લોકોથી માણસો દૂર રહેતા હતા. એમને એ લોકોની જાતિ હોય તો એમને કોઈ ઘરમાં ન ગળવા દેતા, અને એ લોકોને સ્કૂલમાં વગેરે એડમિશનમાં બહુ તકલીફ પડતી. ટૂંકમાં દૂષણ જોરમાં હતું. બરાબર? દૂષણ એટલે દુર્બળ, જે સહેલાઈથી ન મળી શકતું. અને પછી શું થતું કે ભાઈ એમાં ઉચ્ચ નીચના ભેદભાવ પાર વિનાના હતા. એમાં ડોક્ટર આંબેડકર જે છે ભીમરાવને, એને પણ ઘણું સહન કરવું પડ્યું હતું. એને પણ ઘણું સહન કર્યું હતું. પછી શું છે, ભણવામાં તેજસ્વી હોશિયાર હતા. ભીમરાવ જે છે ભણવામાં ખૂબ જ હોશિયાર હતા, અને એમને ખૂબ અપમાન સહન કરીને, ખૂબ બેઇજ્જતી થઈને પણ એ આગળ વધતા રહ્યા હતા. એ સમયે આવડત નહોતી જોતા, જ્ઞાતિ જોવામાં આવતી. બરાબર? એ સમયે કોઈ તમે કેટલા હોશિયાર છો, કેટલા તમે ટેલેન્ટ છો, એ ન જોવામાં આવતું. જ્ઞાતિ પ્રથા હતી, જ્ઞાતિનું વધારે જોવામાં આવતું હતું. એ વાત ભારે કઠણ હતી, બહુ કઠણ ભારે હતી. ને શિષ્યવૃત્તિ મતલબ સ્કોલરશિપ જે આપણે કહીએ એ પણ મળતી ન હતી. પણ ભીમરાવને જે, અને
મોટો થઈને અન્યાયનો વિરોધ કે ભીમરાવે આ બધું જોતા જાય છે અને એ કહેતા જાય છે કે ભાઈ અમે મોટો થઈશ ત્યારે આ બધા જે અન્યાય છે, જ્ઞાતિવાદ, દૂષણો, જે કઈ અન્યાય છે એના સામે મોટો થઈને હું વિરોધ કરીશ એવો સંકલ્પ કરે અને રત્ન તે ઢાંક્યું રહે. જે કઈ તેજસ્વી છે, જે માણસ તેજસ્વી હોય એ કઈ દેખાય આવે ને, એની મહેનત આપણે મહેનત કરીએ તો એ પરિણામ એનું મળે. બરાબર, ગમે એટલું એને છુપાવવામાં આવે, તે એક્સેલન્ટ સ્ટુડન્ટ હોય એ ગમે એમ કરીને આગળ આવે છે. બરાબર, ભીમરાવની પ્રતિભાથી ઓળખાયેલા વડોદરાના મહારાજ ભીમરાવ જે છે આ બધી સિદ્ધિમાં આગળ વધ્યા, સારું પરિણામ લાવ્યા, ભણવામાં આગળ બધી રીતે આગળ વધ્યા. તો વડોદરાના રાજા જે છે પ્રસન્ન થયા. મહારાજ વડોદરાના રાજાનું નામ શું હતું? મહારાજ સિયાજીરાવ ગાયકવાડે એમને ઉચ્ચ અભ્યાસ કરવા માટે થઈને એમને શિષ્યવૃત્તિ આપી હતી, એમને પૈસા આપ્યા હતા કે ભાઈ તમે ભણો ને આગળ વધો. ઘણા બી આપણા સમાજમાં હોય ને મોટા ટ્રસ્ટી, એ લોકો કોઈ એક્સેલન્ટ સ્ટુડન્ટ હોય આપણા સમાજમાં એને ભણવા માટે જે છે ખૂબ પૈસા આપે છે. બરાબર, પછી જાણે ભીમરાવને પગે પાંખો ફૂટી. પાંખો ફૂટી એટલે ભીમરાવ ખૂબ ખુશખુશાલ થઈ ગયા, કેમ કે મારી ફીસ ભરાઈ જશે, મારો ભણવાનો બધો ખર્ચો મળી ગયો છે, હવે મારે મહેનત કરવી જોવે એમ ઉત્સાહ આનંદમાં આવી ગયા. અને એ સ્નાતક થયા. સ્નાતક એટલે ગ્રેજ્યુએટ. 12 પાસ થાવ, તમે 12 ધોરણ પાસ થાવ પછી કોલેજ નું ફર્સ્ટ, સેકન્ડ ને થર્ડ 3 વર્ષ કરો અને ટીવાય પૂરું કરો એટલે તમે ગ્રેજ્યુએટ કહેવાય. તમે સ્નાતક ગુજરાતીમાં સ્નાતક કહેવાય અને જે છે ઇંગ્લિશમાં ગ્રેજ્યુએટ. બરાબર, એ તમને ક્વોલિફિકેશન ગ્રેજ્યુએટ ની મળી જાય. પછી તો ભીમરાવને વધુ અભ્યાસ માટે વિદેશ જવાની તક પણ મળી. અગર કોઈને સારું ભણવું હોય તો ઘણા લોકો જાય છે બેંગ્લોર ડોક્ટર બનવા માટે, કોઈ અમેરિકા ભણવા માટે જાય છે, તો સારું ભણવા માટે કોઈ લંડન જાય છે. એ રીતે અલગ એને આ ડોક્ટર ભીમરાવને બી એક તક મળી. બરાબર, અને પછી સોમેરે અંધકાર જાણે ઉજાસનું એક કિરણ પ્રગટ, એટલે કે ચારે તરફ જે અંધારું લાગતું હતું, એક તો પહેલી તો શિષ્યવૃત્તિનું સ્કોલરશિપ જે છે એનો બંદોબસ્ત થઈ ગયો, પછી એ ભણ્યા, સ્નાતક થયા, પછી વિદેશ જવાની તક મળી, એમાં પણ એને જે છે પૈસા જોતા હતા એ બધો બંદોબસ્ત થઈ ગયો. અને વિદેશમાં પણ ભીમરાવે એક વિદ્યા પ્રેમી રહ્યા. વિદેશમાં જઈને ખાલી એમ નહીં કે ખાલી ભણ્યા ગણ્યા નહીં, પણ વિદેશમાં જઈને પણ ડોક્ટર ભીમરાવ જે છે એ પોતે વિદ્યા પ્રેમ ને કઈ રીતે, તો કે ભાઈ એની આર્થિક તંગી એટલે કે ગરીબ હતા, આર્થિક પરિસ્થિતિ સારી નહોતી, ખૂબ જ નબળી હતી. તે તંગી હોવા છતાં એને શું કર્યું, પેટે પાટા બાંધીને ગ્રંથો ખરીદ્યા અને લખ્યા. પેટે પાટા બાંધવા એટલે ખૂબ દુઃખ વેઠીને, પોતાને જે વાપરવા માટે પૈસા મળતા હતા એ વાપરતા નહીં અને ખર્ચ ન કરતા, અને પછી એના જે છે બુક્સ શું ખરીદતા અને બુક્સ ખરીદી અને એમના ગ્રંથો, એટલે કે મોટા મોટા છોકરાઓ જે છે ગ્રંથ 1, 2, 5, 10 પેજ નો હોય ગ્રંથ, 400, 500, 800, 1000, 2000 પેજ નો હોય, એ ગ્રંથો ખરીદ કરતા. અને ભીમરાવ હવે તો ડોક્ટર આંબેડકર બન્યા. પછી એ ભીમરાવ ના રહ્યા, એ તો ડોક્ટર આંબેડકર બની ગયા. એને શું પદવી પ્રાપ્ત કરી હતી, તો કે સૌપ્રથમ MA PhD થયા. બરાબર, અને એને ટી-લેટ સુધીની પદવી પ્રાપ્ત કરી. અને પછી શું કર્યું હતું કે કાયદો અને અર્થશાસ્ત્રનો અભ્યાસ એને લંડનમાં જઈને કર્યો. કાયદામાં એટલે મને રૂલ્સ માટે, કાયદો એટલે રૂલ્સ, નિયમ માટે જઈને અને લંડન જ્યાં અર્થશાસ્ત્ર એટલે ઇકોનોમિક્સ. બરાબર, તો એનું અભ્યાસ એને લંડનમાં જઈને કર્યો. તો આ પછી આગળ શું થાય છે આપણે જોઈએ. યસ, વાંચો. હા સર. ડોક્ટર આંબેડકરની પુસ્તક પ્રીતિ વિશે જાણીને તો આપણને આનંદ સાથે નવાઈ પણ થશે. સમયનું મૂલ્ય તેઓ સમજ્યા હતા અને એટલે જ એમનો ફુરસદનો સમય વાંચનમાં જ વ્યતીત થતો. અનુકૂળતા થાય કે તરત જ તેઓ પુસ્તકોની દુકાને પહોંચી જતા. આશરે 2000 જેટલા દુર્લભ ગ્રંથોને એમને સંગ્રહ કર્યો હતો. પેટની ભૂખ વેઠીને પુસ્તક ખરીદનાર વ્યક્તિ મહાન કાયદાશાસ્ત્રી ન બને તો જ નવાય.
ડોક્ટર બાબા સાહેબ તો એવા પુસ્તક પ્રેમી કે દુર્લભ પુસ્તક મેળવવા વહેલી સવારે માઇલો લાગી ચાલીને વાંચનાલયે જાય. મોડે સુધી વાંચનાલયમાં બેસીને વાંચ્યા કરે. ચાથી પાછા આવીને પાછું વાંચવાનું છે ને નવાઈ ભરી વાત. સંતોષો વેઠીને આટલું ઊંચા દરજ્જાનું શિક્ષણ મેળવ્યા પછી ડોક્ટર ભીમરાવને નોકરી તો મળી, પરંતુ એ વખતના આપના સામાજિક દૃષ્ટિના અસ્પૃશ્યતાનો પણ કડવો અનુભવ છો. તે એટલા સુધી કે એમની જે ઓફિસનો પટ્ટાવાળો પણ એમની સાથે ગેરવર્તાવ કરતો હતો. ડોક્ટર આંબેડકરને થતું કે પોતે ભણી ગણીને સારા જગ્યાએ નોકરી કરે છે, છતાં જો આ રીતે અપમાનિત થવું પડતું હોય તો પછી મારા અભણ અને આર્થિક રીતે નબળા શ્રાતી બંધુઓની સ્થિતિની તો વાત જ શી કરવી. આ તો સામાજિક અન્યાય કહેવાય. માનવ માત્ર સમાન છે, કોઈ ઊંચું કે નીચું નથી, તો પછી આવું કેમ? તેમને મૂકનાયક નામનું એક પાક્ષિક શરૂ કર્યું. માત્ર લેખ કે પુસ્તકો લખીને તેઓ અટકી ના ગયા, કર્મશી પણ બન્યા. 20 જુલાઈ 1924 ના રોજ એમને બહિષ્કૃત હિતકારીની સભા નામની સંસ્થાની સ્થાપના કરી. આ સંસ્થા દ્વારા સામાજિક ઓકે, વેરી ગુડ. તો પછી ડોક્ટર આંબેડકર શું થયું કે ભાઈ લંડનમાં જઈને અભ્યાસ કર્યા પછી શું થયું કે ભાઈ ડોક્ટર આંબેડકરની પુસ્તક પ્રીતિ વિશે જાણીએ. ડોક્ટર આંબેડકર પુસ્તકના બારામાં વાંચનના બારામાં આપણે જાણીએ તો આપણને આનંદ થશે ને નવાઈ થશે. સમયનું મૂલ્ય સમજાય છે. ડોક્ટર આંબેડકરના વાંચન અને પુસ્તક પ્રેમના બારામાં આપણે જોઈએ તો સાચું સમયનું મૂલ્ય આપણને સમજાય છે. અને એટલે જ એમને ફુરસદનો સમય વાંચવામાં વ્યતીત થતો હતો. જે ફુરસદનો સમય એટલે વધારાનો સમય. આપણે માનો કે સ્કૂલ હોય, સ્કૂલ પછી ટ્યુશન હોય, મક્તબ હોય, એ સિવાયનો જે સમય વધે એ સમયમાં એ પુસ્તકો નવા પુસ્તકો વાંચતા અને લખતા હતા. કઈ રીતે વાંચતા અને લખતા હતા કે ભાઈ તેઓ તરત જ અનુકૂળતા થાય એટલે તરત જ તેઓ પુસ્તકોની દુકાને પહોંચી જતા હતા અને આશરે 2000 જેટલા દુર્લભ ગ્રંથો એમને સંગ્રહ કર્યા હતા. મતલબ નવું પુસ્તક આવે એટલે એ તરત જ આશરે અંદાજે, બરાબર, અંદાજે, બરાબર. તો આટલા ગ્રંથો એટલે એક ગ્રંથમાં આપણે 1000 પેજ ગણીએ તો 2000 ગણ્યા એટલે 1000 ગણ્યા 2000 કરો તો 2 લાખ કરતા વધારે પેજીસ થાય, બરાબર. આટલા એને ગ્રંથોનો સંગ્રહ કર્યો. એ પેટની ભૂખ વેઠીને પુસ્તક ખરીદતા હતા. એટલે કે પેટની ભૂખ વેઠીને એટલે કે એને જે વાપરવા માટે પૈસા મળતા હતા, એ પોતે ભાગ ખાવા માટે જે પૈસા મળતા હતા એ એમ ન કરતા અને પુસ્તકની ખરીદી કરતા હતા અને પછી એ વાંચતા હતા. અને પછી શું થતું કે ભાઈ વ્યક્તિ મહાન કાયદા શાસ્ત્રને બને તે જ જોવે. ડોક્ટર આંબેડકર એવા પુસ્તક પ્રેમી હતા કે ભાઈ પુસ્તક મેળવવા વહેલી સવારે ઉઠી જતા હતા અને માઇલો દૂર, ઘણા કિલોમીટર દૂર ચાલીને વાંચનાલય જાય. વાંચનાલય લાઇબ્રેરી દૂર હતી 4-5 કિલોમીટર યા વધારે ઓછું, તો ન્યાય વહેલા ચાલીને જતા. લાઇબ્રેરી જ્યાં સુધી એના ફ્રી ટાઈમમાં લાઇબ્રેરી જ્યાં સુધી ટાઈમ હોય, આપણે કેવાય નવા જાપે લાઇબ્રેરી છે બધાને એન્ટ્રી હોય ત્યાં, એમ એ લાઇબ્રેરીમાં જતા અને અહીંયા અમુક પુસ્તકો વાંચતા અને પાછા ત્યાંથી આવતા અને ત્યાંથી આવીને પણ ચૂપચાપ નહીં બેવાનું, ફ્રેશ થઈને એને પાછું નવું કાંઈ પુસ્તક વાંચવા મળવાનું. એમ એ ડોક્ટર આંબેડકર કરતા હતા. આ તો નવાઈ ભરી વાત છે. પછી સંઘર્ષો વેઠી અને આટલું ઊંચા દરજ્જાનું શિક્ષણ મેળવ્યું.
ભીમરાવે સંઘર્ષો વેઠ્યા હતા અને ખૂબ મહેનત અને જહેમત પછી એને નોકરી મળી તેમાં શું થયું નોકરી તો મળી ગઈ પણ એમાં જે છે સામાજિક દૂષણોને જે છે કડવો અનુભવ સામાજિક જે આપણે સમાજ જ્ઞાતિવાદ હતું સમાજમાં જે જાતિ ભેદ હતો એને લીધે એને કડવા જે છે વેણ સાંભળવા પડ્યા ત્યાં સુધી એને કે ભાઈ એક ઓફિસના પટ્ટાવાળો પણ એને એનું પણ એને જ્ઞાતિવાદના લીધે એને સાંભળવું પડતું એની સાથે ગેરવર્તન કરતો હતો શું લેવા કે ભાઈ ડોક્ટર આંબેડકર જે છે વણકર જાતિના ત્યારે વણકર હરિજન જાતિ જે છે એ છેલ્લા એટલે થોડીક નીચી જાતિ ગણાતી બરાબર તો એને આવા કડવા વેણ પછી એ વિચારે છે શું વિચારે છે કે મેં આટલું બધું જે છે એ સ્ટડી કર્યું એટલી બધી પદવી પ્રાપ્ત કરી પીએચડી થયો લંડન ગયો ઇકોનોમિક્સ નું એટલું જાણ્યું કાયદા શાસ્ત્ર બન્યો છતાં જો મારી માટે આટલી પદવી હોય છતાં આટલી ક્વોલિફિકેશન હોય આટલી ડિગ્રી હોય છતાં પણ જો મારે જે છે એ આટલા દુઃખ વેઠવા પડે એક પટ્ટાવાળાથી એટલું બધું સાંભળવું પડે તો મારા જે છે ભાઈઓ છે જાતિ ભાઈઓ દલિત ભાઈઓ જે છે એ અંગૂઠા છાપશે અને અમુક થોડુંક ભણેલા છે તો એને કેટલું દુઃખ સહન કરવું પડતું હશે અને આ તો એક સામાજિક ન્યાય છે આ સમાજમાં અન્યાય છે એક મોટો જબર જે છે સમાજમાં અન્યાય છે એના માટે એટલે એને શું કર્યું કે ભાઈ આ બધી સ્થિતિને નજર રાખી અને એમને એક મૂક નાયક નામનું પાક્ષિક શરૂ કર્યું એટલે ન્યૂઝ પેપર જે આપણે આવે ને પેપર આજે એક પાક્ષિક એક પ્રકારનું ચાલુ કર્યું અને એને માત્ર લેખ કે પુસ્તકો લખીને તેઓ અટકી ન ગયા આ જે છે આ અટકી ન ગયા પછી કર્મશીલ બન્યા અને 20 જુલાઈ 1924 રોજ એમણે બહિષ્કૃત હિતકારણી સભા નામની સંસ્થા સ્થાપી એક સંસ્થાની સ્થાપના કરી અને એમાં બધા પોતાના જ્ઞાતિ બંધુઓ હતા જ્ઞાતિ ભાઈ હતા જાતિ ભાઈ હતા એ બધાને અમુકની સંસ્થા સ્થાપી અને એ સંસ્થામાં સામાજિક ઉત્પાદની અનેક પ્રવૃત્તિ થવા લાગી એટલે મતલબ સામાજિક ઉત્પાદ એટલે એને જે છે છાત્રાલય એટલે કે બોર્ડિંગો વાચનાલયો એટલે શૈક્ષણિક વર્ગો સ્વાધ્યાય મંડળો ખોલવામાં આવ્યા કે ભાઈ એમાં જે છે બોર્ડિંગ હોસ્ટેલ ખોલવામાં આવી પોતાના જ્ઞાતિ બંધુ માટે પછી એ વાચનાલયો એટલે મતલબ ત્યાં લાઇબ્રેરીઓ બનાવવામાં ઘણા બધા પુસ્તકો લાવવામાં આવ્યા પછી શૈક્ષણિક અમુકને જે કોઈને જરૂરિયાતો ખેતી કેમ થાય શું થાય કે ભાઈ આગળ ભણવું તો સ્ટડી માટે શું કરવું પડે એવા વર્ગ ચાલુ કરવામાં આવ્યા અને સાથે સાથે પ્રજાની આર્થિક સ્થિતિ સુધારવાનું એને જે આશય ઔદ્યોગિક એટલે જે નાના બિઝનેસ છે નાના ઉદ્યોગ છે ઘર બેઠા જે માણસ કરી શકે અને અહીંયા આવીને ધંધો કરી શકે એવા ઉદ્યોગો અને કૃષિ વિષયક શાળાઓ એટલે કૃષિ એટલે ખેતી કરવી હોય તો ક્યારેક કઈ ઋતુમાં કઈ ખેતી કરવી જોઈએ કઈ ઋતુમાં કયો પાક સારો આવે બરાબર તો અને ક્યારે જે છે વરસાદ પડે વરસાદ કેટલો પડ્યા પછી કેટલું જમીન ભીની હોય પછી શું દાણાનું થાય કેટલું ધ્યાન રાખવું આવું બધું જ ખેતી વિશે કૃષિ એટલે ખેતી વિશે એક સંસ્થા ચલાવવામાં આવી શિક્ષણ વગર સમાજનો ઉત્કર્ષ શક્ય નથી આપણે સમજાવે આપણે બી આપણને અગર ટેક્સ્ટ બુક અને ગાઈડ એટલે કે નવનીત બધું આપી દેવામાં આવે અગર સમજાવવામાં ન આવે તો આપણા માટે બી શિક્ષણ પ્રાપ્ત કરવું જે છે એવીમાં હાસિલ કરવું એ મુશ્કેલ છે એ બધું ડોક્ટર આંબેડકર સમજીને આવી બધી સંસ્થાઓ સ્થાપી હતી બરાબર છે તો અહીંયા સુધી રાખીએ આપણે જે કોઈ લેટ આવ્યા છે કોઈ લેફ્ટ ન થાય લેટ આવ્યા છે એના પ્રેઝન્ટેશન લઈ લો સર જે પહેલાથી જોઈન્ટ છે એટલે તો એને ચૂપચાપ બેઠવાનું છે ભાઈ પહેલાથી આવ્યા એને કાંઈ કોઈ લખવાનું નથી હમણાં કોઈ કાંઈ જે લખેલું છે આમને હું જોયેલું નકર જે હશે ને એ પણ વ્યા જશે ઓકે કોઈ લખવાનું નથી કાંઈ એટલે હું જોયેલું છું એકવાર નજર મારી લઉં છું એટલે હું છે કોણ આવ્યું છે એ આપણને ખબર પડે બરાબર છે ઘણા બહુ ભાઈ લેટ આવવાનું મન રાખો ને રેકોર્ડ થાય છે ભાઈ હા ફાઈવ
25 9 9 સર મારી પ્રેઝન્ટ પુરાઈ ગઈ. હા જેને લખ્યો એને પુરાઈ ગયું હોય બરાબર છે જેને લખ્યું એને પુરાઈ ગયું હોય અહીંયા સર મેસેજ લેફ્ટ થઈ જાય મિનિટ બાદ જોઈ લો મારી પ્રેઝન્ટ પુરાઈ ગઈ. હા 1 by 1 લેફ્ટ થઈ તમારી જાઓ પૂરી ઓકે 1 by 1 ઓકે સર લેફ્ટ થતા જાઓ લખતા જાઓ લેફ્ટ થતા જાઓ બાય સર. ખુદાહાફિઝ લેફ્ટ થતા જાઓ ભાઈ ફટાફટ લખતા જાઓ ને લેફ્ટ થતા જાઓ સર રાજા ને કાજુ રજા લેફ્ટ થઈ જાય હા રોલ નંબર લખતા જાઓ રોલ નંબર તો લખ્યો નથી ભાઈ તે સર હુસેન અલી દેવગન લેફ્ટ થઈ જાય. ખુદાહાફિઝ સર એક મિનિટ થઈ જાય રોલ નંબર લખતા જાઓ ને લેફ્ટ થતા જાઓ સર 44 રોલ નંબર શેખ મેંડિયાબાદ નકલી જાય હા ખુદાહાફિઝ સર હુસેન અલી દેવજાની વોલ નંબર 11 નીકળી જાય. ઓકે ખુદાહાફિઝ ખુદા. એ દેવજાણી ઓકે ખુદાહાફિઝ ખોજા બોર્ડિંગ નીકળી જાઓ ભાઈ ખોજા બોર્ડિંગ કાશ્મીરી ગોળ